કેમ છે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે યુઝિંગ ધ ટેમ્પલેટ ઇન માઇક્રોસોફ્ટ વર્ડ 2007 એટલે કે માઇક્રોસોફ્ટ વર્ડ ની અંદર જે ટેમ્પલેટ આપેલી છે એનો કઈ રીતે આપણે યુઝ કરી શકીએ. આજના વિડીયોની અંદર આપણે થિયરી વિશે વાત કરવાના છીએ કે ટેમ્પલેટની થિયરી શું છે. ક્રિએટ ધ પ્રોફેશનલ ડિઝાઇન ડોક્યુમેન્ટ વિથ ઇઝી. Template are predefined design that contain the placeholder for text, image and other element. Here's the explanation of how to use the template in Word 2007. એટલે કે નીચે જે આ બધું આપેલું છે એ શું છે, એક્સપ્લેનેશન છે. તો કે શેનું, તો કે આપણે કઈ રીતના ટેમ્પલેટનો યુઝ કરી શકીએ. ચાલો જોઈએ આગળ. તો કે પહેલા વેલા આવે છે ઓપન ધ માઇક્રોસોફ્ટ વર્ડ 2007. ભાઈ આપણને ખ્યાલ જ છે કે પહેલા શું કરવાનું છે, તો કે વર્ડ આપણે ઓપન કરવાનું છે. ત્યારબાદ તો એક્સેસ ધ ટેમ્પલેટ, ટેમ્પલેટ એક્સેસ કરવા શું કરવાનું છે, તો ઓફિસ બટન ઉપર ક્લિક કરી ત્યારબાદ શું કરવાનું છે, ક્લિક ઓન ધ ઓફિસ બટન, લોગો ઓન ઇટ. પછી ડ્રોપ ડાઉન મેનુની અંદરથી શું સિલેક્ટ કરવાનું, તો કે ન્યૂ. ત્યારબાદ ચૂઝ અ ટેમ્પલેટ, તો કે હવે ન્યૂ ઉપર ક્લિક કરી શું કરવાનું છે, ન્યૂ ની અંદરથી ટેમ્પલેટ સિલેક્ટ કરવાની છે. દેખાય છે? ક્લિયર છે? આપણે પ્રેક્ટિકલી પછી જોવાનું છે, બટ અત્યારે હું તમને ખાલી દેખાડું છું કઈ જગ્યાએ છે, એટલે તમને કઈ પ્રોબ્લેમ આવે નહીં. તો ન્યૂ ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરી શું કરવાનું છે, તો કે વેરિયસ ટેમ્પલેટ કેટેગરી, લેફ્ટ સાઈડ કેટેગરીની અંદરથી આપણે શું કરવાનું, ઇન્સ્ટોલ ધ ટેમ્પલેટ ઇન માય ટેમ્પલેટ અથવા તો ન્યૂ ફ્રોમ એક્ઝિસ્ટિંગ એન્ડ મોર. એની અંદર ઘણા બધા ટોપિક આપેલા છે. તમારી પાસે પોતાની બનાવેલી છે એમાં જવાનું, નવી લેવી છે એમાં જવાનું, કે ઇન્સ્ટોલ છે એમાંથી, અથવા તો એના સિવાય બીજા ઘણા બધા પણ આપેલા છે. હવે બ્રાઉઝ થ્રુ અ ટેમ્પલેટ કેટેગરી ટુ ફાઇન્ડ ધ ટાઈપ ઓફ ડોક્યુમેન્ટ you want to create. એટલે તમારે જેને બનાવવું છે એના માટે શું કરવાનું છે, ફાઇન્ડ કરવાની છે. You may find the template for resume, brochure, newsletter, report and more. તમે ટેમ્પલેટ કઈ કઈ વસ્તુમાંથી લઈ શકો, તો કે ભાઈ રિઝ્યુમ, બ્રોશર, ન્યૂઝલેટર, રિપોર્ટ એન્ડ બીજા ઘણી બધી વસ્તુ છે કે જેના માટે તમે શું કરી શકો છો, આ બધા એક્ઝામ્પલ છે જેના માટે તમે શું કરી શકો છો, ટેમ્પલેટ લઈ શકો. ક્લિયર છે? ત્યારબાદ આવે છે પ્રિવ્યુ યોર ટેમ્પલેટ. પ્રિવ્યુ યોર ટેમ્પલેટ એટલે શું? પ્રિવ્યુ યોર ટેમ્પલેટ દ્વારા તમે શું કરી શકો છો, ક્રિએટ એન્ડ સી ધ પ્રિવ્યુ હાઉ ફિનિશ ધ ડોક્યુમેન્ટ વિલ લુક. એટલે કે ફિનિશ થાય એની પહેલા ડોક્યુમેન્ટ કેવું દેખાવાનું છે એ તમે પ્રિવ્યુ ટેમ્પલેટ દ્વારા શું કરી શકો, ટેમ્પલેટને જોઈ શકો કે કેવી દેખાવાની છે. બિફોર ધ ટેમ્પલેટ શો, બીજાને દેખાય એની પહેલા આપણે પ્રિવ્યુ કરી શકીએ. રીડ ધ ટેમ્પલેટ ડિસ્ક્રિપ્શન, અન્ડરસ્ટેન્ડ વોટ ધ કન્ટેન્ટ ઇટ્સ ટેમ્પલેટ ડિઝાઇન ટુ હોલ્ડ. એટલે તમે એને રીડ પણ કરી શકો અને સમજી પણ શકો તો કે ભાઈ એની અંદર શું હોલ્ડ કરેલું છે. પછી આવે છે સિલેક્ટ એન્ડ ક્રિએટ. Once you have found the template and you like to click to insert it, select it. હવે શું કરી શકો, તમે એને થઈ ગયા પછી ઇન્સર્ટ પણ કરી શકો અને શું કરી શકો છો, ક્લિક ઓન સિલેક્ટ ઇટ, એટલે કે તમે એને સિલેક્ટ પણ કરી શકો. ક્લિયર છે? સિલેક્ટ અને ક્રિએટ દ્વારા તમે શું કરી શકો છો, ફાઉન્ડ થઈ જાય, મળી જાય પછી તમે એને ફાઇન્ડ પણ કરી શકો, સિલેક્ટ પણ કરી શકો. એટલે કે એના ઉપર ક્લિક કરીને તમે એને સિલેક્ટ કરી શકો. ક્લિક ધ ક્રિએટ બટન એન્ડ ન્યૂ ડોક્યુમેન્ટ બેઝડ ઓન ટેમ્પલેટ વિલ ઓપન. નવા ડોક્યુમેન્ટને બેઝ થઈને શું થશે, ટેમ્પલેટ ફાઇલ ઓપન થઈ જશે. હવે આવે છે રિપ્લેસ હોલ્ડ ધ કન્ટેન્ટ. ઇન ધ ટેમ્પલેટ યુ વિલ હોલ્ડ ધ ફોર ધ ટેક્સ્ટ, ઇમેજ એન્ડ ઓધર એલિમેન્ટ. હવે એની અંદર કઈ કઈ વસ્તુ તમે હોલ્ડ, પ્લેસ હોલ્ડર કરી શકો, ટેક્સ્ટ, ઇમેજ એન્ડ ઓધર એલિમેન્ટ. બીજા ઘણા બધા એલિમેન્ટ પણ હોઈ શકે, બટ ટેક્સ્ટ અને ઇમેજ તો હોય જ. સિમ્પલ ક્લિક ઓન ધ પ્લેસ હોલ્ડર એન્ડ સ્ટાર્ટ ટાઈપિંગ ટુ રિપ્લેસ ધ સિમ્પલ ટેક્સ્ટ વિથ યોર ઓન કન્ટેન્ટ. એની અંદર થોડાક ડિફોલ્ટ ટેક્સ્ટ લખેલા હશે, એની જગ્યાએ તમારે શું કરવાનું, ટાઈપિંગ ચાલુ કરી દેવાનું. તો એની ટેક્સ્ટની જગ્યાએ તમારા ટેક્સ્ટ શું થઈ જશે, રિપ્લેસ થઈ જશે. યોર ઓન ટેક્સ્ટ, તમારી ટેક્સ્ટની જગ્યાએ એના ટેક્સ્ટની જગ્યાએ તમારા ટેક્સ્ટ શું થઈ જશે, આવી જશે. To replace the image, you can right click and place holder to select the change picture. This choose the image from the computer. હમણાં જે આપણે આના પહેલાના વિડીયોમાં વાત કરી હતી ટેમ્પલેટ વિશે, અને પહેલાના વિડીયોમાં અત્યારે વાત કરીએ છીએ આપણે ટેમ્પલેટ વિશે. આના પહેલાના વિડીયોમાં મેં તમને પિક્ચર અને ક્લિપ આર્ટ વિશે વાત કરી હતી, જેની અંદર આપણે ઇમેજ કેમ લેવી એના વિશે ઇન્ફોર્મેશન છે. સેમ આની અંદર તમારે શું કરવાનું, રાઈટ ક્લિક કરવાનું અને પછી શું કરવાનું, ચેન્જ પિક્ચર ઉપર ક્લિક કરી તમારે કોમ્પ્યુટરની અંદરથી શું કરવાનું છે, ઇમેજ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ આવે છે મોડિફાઈ, ઇમેજ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ આવે છે મોડિફાઈ એન્ડ કસ્ટમાઇઝ. You can further customize the template to fit you needed. જેવી તમારી જરૂર છે એવી તમે શું કરી શકો છો, એને એડજસ્ટ કરી શકો છો. For instance, you can change the font, color, formatting using the standard word toolbar. એટલે કે ટૂલ્સનો યુઝ કરીને તમે શું ચેન્જ કરી શકો, ફોન્ટ, કલર અને ફોર્મેટિંગ બધું શું કરી શકો, ચેન્જ કરી શકો. ત્યાર પછી તમે સિલેક્ટ કરી શકો. ત્યાર પછી આવે છે એડ રિમૂવ ધ સેક્શન નેસેસરી. ધ ટેમ્પલેટ ઇઝ સ્ટાર્ટિંગ પોઈન્ટ ધેટ યુ કેન
અડેપ્ટ ટુ યોર સ્પેસિફિક રિક્વાયરમેન્ટ, જેવી તમારી જરૂર છે એ રીતનો તમે શું કરી શકો છો, એને મોડિફાઈ પણ કરી શકો પોઈન્ટ્સને. ઓકે, સેવ યોર ડોક્યુમેન્ટ. સેવ યોર ડોક્યુમેન્ટ દ્વારા તમે શું કરી શકો, નામ ઉપરથી તમે સમજી શકો છો. સેવ એટલે બચાવો, તમે તમારા ડોક્યુમેન્ટને સાચવીને રાખી શકો, એટલે કે સેવ કરી શકો. You can customize the template liking remember to save document using the save as option. Choose then appropriate file name and location on your computer. તમે તમારી ફાઇલ નેમ તમારી રીતનું રિક્વાયરમેન્ટ જે રીતનું તમારે યાદ રહી શકે એ રીતનું નામ રાખીને તમે શું કરી શકો છો, તમારી પોતાની લોકેશન ઉપર, તમારી પોતાની લોકેશન એટલે કોમ્પ્યુટરની જે મેમરી છે એની અંદર અલગ અલગ ડ્રાઈવના પાર્ટ પાડેલા છે. જે ડ્રાઈવની અંદર તમારે એને સેવ કરવો હોય તમે લોકેશન ઉપર શું કરી શકો છો, કોમ્પ્યુટરની અંદર સેવ કરી શકો. ક્લિયર છે? ટેમ્પલેટની અંદર આટલું જ. જો વિડીયોમાં મજા આવી હોય, 0.01%, અત્યારે હું 0.01% એટલે કહું છું કે મારા સબસ્ક્રાઈબર અત્યારે 0.9% જ મારા સબસ્ક્રાઈબર છે. બાકી 99.1% જે સબસ્ક્રાઈબર છે એ મારા સબસ્ક્રાઈબર નથી. સોરી, જે વ્યુઅર છે એ મારા સબસ્ક્રાઈબર નથી. એટલે હું એમ કહું છું કે 0.01% તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. ચેનલ ઉપર નવા આવો તો સબસ્ક્રાઈબ કરજો. મારું નામ છે રિઝવાન બાઘા. મળશું અવાજ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો, શીખતા રહેજો. થેન્ક્સ ફોર વોચિંગ.